નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરઠિયામાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે હું કેસર રબડી બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે પ્રસંગોપાત તેમજ વાર તહેવારો પર અવારનવાર બનતી હોય છે। ખૂબ જ ઓછા સમયમાં ફટાફટ બનાવીને સર્વ પણ કરી શકાય છે। તો આવો બનાવીએ કેસર રબડી। કેસર રબડી બનાવવા માટે મેં આ લીધેલ છે 1 લીટર ફૂલ ફેટ મિલ્ક। આ રેસીપી બનાવવા માટે હેવી બોટમ કડાઈમાં આપણે दूधने उकाळीने कट करवानुं छे। स्टार्टिंग में आपणे स्टवनी फ्लेम फास्ट राखीशुं। कन्टिन्युअसली चलावता रही अने दूधने कट करवानुं छे। थोड़ी ज मिनिटोमां आपणे दूधमां सरस उभरो आवतो जोई शकीए छीए। तो स्टवनी फ्लेम स्लो करी दईए अने अर्धो कप एटले के 100 ग्राम खांड एड करी दईए। हूँ अहींया 100 ग्राम खांड लઉં છું, पण तमे तमारा स्वाद मुजब खांडनी क्वॉंटिटीमां વધઘટ કરી શકો છો। ફરી કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા રહેવાનું છે। સાઈડ પર જે મલાઈ લાગેલી છે તેને આ રીતે સાથે મિક્સ કરતી જવાની છે। મલાઈ આ રબડીને ખૂબ જ ટેસ્ટી અને ઘટ બનાવે છે। મિત્રો, આ રબડીને ફટાફટ ઘટ બનાવવા તેમજ ટેસ્ટી બનાવવા માટે અહીંયા હું એડ કરું છું 100 ગ્રામ માવો, જેને મેં ક્રમ્બલ કરી લીધો છે। સાથે જ એડ કરીશું કેસર। મેં અહીંયા 20 મિનિટ પહેલા 1.5 ટેબલસ્પૂન જેટલા હુંફાળા दूधમાં 1 ચપટી કેસરને પલાળી રાખેલ છે। બધું જ મિક્સ કરીએ, જેથી માવો दूध સાથે સારી રીતે મિક્સ થઈ જાય અને રબડીને સરસ ઘટ બનાવે। બરાબર મિક્સ કરી લીધા બાદ હું એડ કરું છું 1 ટેબલસ્પૂન જેટલા સ્લાઇસમાં કટ કરેલા બદામ તેમજ પિસ્તા। સતત 30 મિનિટ માટે ઉકાળ્યા બાદ આપણે જોઈ શકીએ છીએ કે દૂધનો કલર સરસ ક્રીમી આવેલ છે, તેમજ કન્સિસ્ટન્સી પણ સરસ ઘટ થઈ ગઈ છે, સરસ દાણેદાર દેખાય છે। તો હવે આપણે એડ કરીશું ચપટી એલચી પાવડર। બરાબર મિક્સ કરી લઈએ અને સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ। હવે આ રબડીને થોડીવાર માટે ઠંડી પડવા દઈએ। ઠંડી પડી ગયા બાદ હજુ પણ આ રબડી વધુ ઘટ બને છે। આ રબડી સાવ ઠંડી પડી ગયા બાદ 1-2 કલાક માટે રેફ્રિજરેટરમાં રાખી અને ઠંડી પાડીને સર્વ કરવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો મિત્રો, ભાઈબીજનો તહેવાર નજીક આવી રહ્યો છે અને આ તહેવાર પર દરેક ઘરોમાં સ્વીટ તો બનતી જ હોય છે। તો આ ભાઈબીજના પર્વ પર તમે પણ આ રીતે બનાવજો। કેસર રબડી ખૂબ જ ટેસ્ટી બને છે, બધાને ખૂબ જ પસંદ પડશે। આઈ હોપ મારી આજની આ રેસીપી આપ સૌને ખૂબ જ સારી લાગશે। મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।